उड़ान विद्यालय विषय इंग्लिश एनी अंदर यूनिट 5 માં આપણે આગળ જોઈએ એમાં આપણે રંગના નામ ઓપોઝિટ વર્ડ્સ પછી શેપ્સ એટલે કે આકારોના નામ ઓપોઝિટ વર્ડ્સ એટલે કે વિરોધી શબ્દો એ બધું આપણે શીખી ગયા આજે આપણે શીખીશું ઈટ ઇઝ નોટ રેડ એટલે કે તે લાલ નથી ઈટ એટલે કે તે ઇઝ એટલે છે નોટ એટલે કે નથી રેડ એટલે કે લાલ તે લાલ નથી હવે તમને એમ થશે કે આમાં શું કહેવા માંગે છે તો અહીંયા આપણે બાળક મિત્રો નકાર વાક્યને શીખવાનું છે નકાર વાક્ય એટલે કે નેગેટિવ સેન્ટેન્સ કહેવાય કે આપણે એમ કહીએ ધારો કે માની લો કે હું તમને એમ કહું કે ભાઈ આ સફરજન છે તો આ લાલ સફરજન છે તો કેવું આ લીલું નથી લાલ છે હું તમને એમ કહું કે ટામેટું હું કહું કે આ લીલું છે તો તમે શું કહો ના ટીચર આ લીલું નથી આ લાલ છે તો તમે જે નથી શબ્દ વાપર્યો એને નકારાત્મક વાક્ય કહેવાય તો એવી રીતે આપણે ગુજરાતીમાં નથી શબ્દ વાપરીએ ના શબ્દ વાપરીએ પણ આપણે અંગ્રેજીની અંદર નકાર વાક્ય બનાવવા માટે નોટ શબ્દનો ઉપયોગ થાય છે નોટ એટલે કે નથી ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ ચલો એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ કે અહીંયા તમને એવું કીધું છે કે ભાઈ ચલો ધી હું કોની એ જ આપણે લઈએ ધીસ ઇઝ એન એપલ કારણ કે એપલ એટલે કે અહીંયા સ્વરથી સમજાય છે એટલે આપણે આર્ટિકલ એમ મૂક્યો હું અહીંયા લખીશ કે ઇટ ઇઝ રેડ એટલે કે તે લાલ છે તો તે શું નથી તો કે ભાઈ ઇટ ઇઝ નોટ રેડ એટલે કે ઇટ ઇઝ નોટ ગ્રીન એટલે કે તે લીલું નથી મતલબ કે આ સફરજન છે તે લાલ છે તે લીલું નથી એવી રીતે આપણે એક બીજું ઉદાહરણ લઈએ કે ભાઈ હી ઇઝ સુનિલ એટલે કે તે સુનિલ છે He is thin એટલે કે તે પાતળો છે તો એ શું નથી બાળક મિત્રો તો he is not fat તે જાડો નથી તો આ રીતે બાળક મિત્રો આપણે વાક્યો બનાવવા હોય તો આપણે આ રીતે he is not એટલે કે ક્રિયાપદ is am are જે ભી આપણે ક્રિયાપદ વાપરીએ એના પછી તરત જ આપણે નોટનો ઉપયોગ કરવાનો રહેશે અને પછી એ રીતે આપણે નકાર વાક્યો બનાવી શકીએ છીએ ત્યારબાદ બાળક મિત્રો આપણે એક બીજું ઉદાહરણ લઈએ જુઓ અહીંયા સ્વાપોથીમાં તમને આપેલું છે એ પ્રમાણે આપણે અહીંયા લઈએ કે અહીંયા તમને આપેલું છે કે ભાઈ અ બોલ રેડ અને બી હવે તમને ત્રણ વર્ડ આપેલા છે એના આધારે તમારે વાક્ય બનાવવાનું છે તો કે અ બોલ હવે જુઓ બાળક મિત્રો આપણે પહેલા સેમની અંદર હેવ અને હેઝ એ શીખી ગયા છીએ થોડુંક તમને ફરી હું રિપીટ કરાવું કે ભાઈ હી આઈ યુ વી અને ધે આવું આપણે કંઈક શીખી ગયા હતા એ બધાની જોડે આપણે હેવનો ઉપયોગ કરીએ છીએ હેવ એટલે કે મી પાસે આઈ હેવ હું કહું આઈ હેવ અ પેન તો કે મારી પાસે પેન છે યુ હેવ અ પેન તારી પાસે પેન છે વી હેવ અ પેન અમારી પાસે પેન છે ધે હેવ પેન્સ તેમની પાસે પણ પેન છે જ્યારે આપણે અહીંયા હી શી અને ઈટ એનો ઉપયોગ આપેલો હોય એનો ઉપયોગ થયેલો હોય તો આપણે હેઝ વાપરીએ છીએ આવું આપણે શીખી ગયેલા છીએ બાળક મિત્રો આના સિવાય કોઈ વ્યક્તિનું નામ આપેલું હોય તો પણ આપણે કહીએ ધારો કે હી હેઝ અ પેન સી હેઝ અ પેન બરાબર પછી આપણે નામ આપ્યું હોય ધારો કે રિશિ હેઝ અ પેન અનિલ હેઝ અ પેન તો કોઈ વ્યક્તિનું નામ આપેલું હોય ને રાધા હેઝ અ પેન
तो આપણે હેઝ નો ઉપયોગ કરીએ તો અહીંયા એ રીતે આ ત્રણ આપણને વર્ડ્સ આપેલા છે એના ઉપરથી આપણે આખું વાક્ય બનાવવાનું છે જેમ કે ફોર એક્ઝામ્પલ હું બનાવું છું એ પ્રમાણે આપણે બીજા બનાવવાના છે જેમ કે આઈ હેવ આઈ છે એટલે આપણે હેવ નો ઉપયોગ કરીશું આઈ હેવ અ બોલ આઈ હેવ અ બોલ પછી આપણે બનાવી શકીએ કે ભાઈ અહીંયા નીચે જ બનાવું છું ઈટ ઇઝ રેડ અને પછી આપણે બનાવીએ કે ઈટ ઇઝ બિગ એટલે કે આ ત્રણ વર્ડ ઉપરથી આપણે આખું વાક્ય બનાવ્યું કે બોલ હતો તો કે આઈ હેવ અ બોલ મારી પાસે બોલ છે રેડ તે લાલ કલરનો છે બિગ તે મોટો છે આવી રીતે આપણે વાક્ય બનાવી શકીએ આ રીતે આપણે બીજું ઉદાહરણ લઈએ ધારો કે હું લખું કે અ ફ્રોક ન્યૂ અને બ્લ્યુ બરાબર તો હવે હું અહીંયા એના ઉપરથી વાક્ય બનાવીશ આપણે એમ પણ બનાવી શકીએ કે આઈ હેવ અ ફ્રોક બરાબર પણ આપણે બીજું એક હેસથી લઈએ કે આપણને થોડું પુનરાવર્તન થઈ જાય હું લખું કે હેડવી હેઝ જો અહીંયા વ્યક્તિનું નામ આવે ને એટલે આપણે અહીંયા હેઝનો ઉપયોગ કર્યો હેઝ અ ફ્રોક હેડવી પાસે ફ્રોક છે કેવું છે નવું હવે આપણે કોની વાત કરીએ છીએ ફ્રોકની એટલે આપણે અહીંયા શું વાપરીશું ઈટ ઇઝ કોઈ વસ્તુ માટે આપણે ઈટ વાપરીએ છીએ વસ્તુ પ્રાણી પક્ષી હોય તો એની માટે આપણે ઈટ વાપરીએ છીએ તો ઈટ ઇઝ ન્યૂ તે નવું છે તે કેવા રંગનું છે વાદળી રંગનું તો આપણે અહીંયા લખીશું ઈટ ઇઝ બ્લ્યુ કે તે વાદળી રંગનું છે આ રીતે આપણે બીજા એક્ઝામ્પલ પણ જોઈ શકીએ છીએ જો બાળક મિત્રો તમને સ્વાપોથીની અંદર તમારા પાના નંબર 33 ઉપર તમને અહીંયા એ જ પ્રકારના ઉદાહરણ આપેલા છે જેમ કે અહીંયા આપ્યું છે તમને બુક અને થિક તો આપણે લખીએ આઈ હેવ અ બુક ઇટ ઇઝ થિક એટલે કે મારી પાસે પુસ્તક છે અને તે જાડી છે એવી રીતે કેપ સ્મોલ અને ઓરેન્જ ત્રણ આપ્યું છે તો આપણે શું લખીશું આઈ હેવ અ કેપ ઇટ ઇઝ સ્મોલ ઇટ ઇઝ ઓરેન્જ એટલે કે મારી પાસે ટોપી છે તે નાની છે તે નારંગી રંગની છે આપણે હાલ જોઈએ ઉદાહરણ કે અ ફ્રોક ન્યૂ અને બ્લ્યુ તો અહીંયા મેં સીથી બનાવ્યું મીન્સ કે એક છોકરીનું નામ લખ્યું અહીંયા આપણે ઉદાહરણ આઈથી લખ્યું છે તમે આઈ હી સી કોઈ પણ ઉપયોગ કરી શકો છો યુનો પણ ઉપયોગ કરી શકો છો આઈ હેવ અ ફ્રોક ઇટ ઇઝ ન્યૂ ઇટ ઇઝ બ્લ્યુ એ રીતે અહીંયા તમને જુદા જુદા જે ઉદાહરણ આપ્યા છે એ પ્રમાણે કરો જો અહીંયા બે જ વર્ડ આપ્યા છે કે બટન અને બ્લેક તો કે આઈ હેવ અ બટન ઇટ ઇઝ બ્લેક અહીંયા આપ્યું છે ડોગ એક્ટિવ અને વ્હાઇટ આઈ હેવ અ ડોગ એટલે કે મારી પાસે એક કૂતરો છે ઇટ ઇઝ એક્ટિવ તે ખૂબ જ ચપળ છે એક્ટિવ એટલે કે ચપળ ઇટ ઇઝ વ્હાઇટ તે વ્હાઇટ કલરનો છે એટલે કે સફેદ રંગનો છે હવે અહીંયા જુઓ બાળક મિત્રો એના આધારે આપણને અહીંયા વાક્યો આપ્યા છે એ વાંચવાના છે અને લખવાનો છે જેમ કે માય કેટ તો કે માય કેટ ઇઝ સ્મોલ માય કેટ ઇઝ વ્હાઇટ માય કેટ ઇઝ એક્ટિવ એટલે કે મારી બિલાડી નાની છે તે મારી બિલાડી સફેદ છે અને મારી બિલાડી ચપળ છે એ જ રીતે એ જ પ્રમાણે તમારે માય ડોગ યોર કેટ યોર કેટના આધારે યોર ડોગ એવી રીતે તમારે વાક્યો બનાવવાના છે તમે કલર કોઈ પણ લખી શકો છો બરાબર પણ અહીંયા જો યોર ડોગ ઇઝ ઓલ્સો એક્ટિવ અહીંયા શું લખ્યું છે ઓલ્સો એક્ટિવ ઓલ્સો એટલે કે પણ કે ભાઈ તારી બિલાડી પણ એક્ટિવ છે એટલે કે ચપળ છે મારી તો છે જ પણ તારી પણ છે તો એ દર્શાવવા માટે આપણે એ એલ એસ ઓ ઓલ્સોનો ઉપયોગ કરીએ છીએ ત્યારબાદ આપણે હમણાં જે નકાર વાક્યો જોયા એ જ રીતે બાળક મિત્રો અહીંયા આપણને જુઓ પાના નંબર 35 ઉપર અહીંયા આપ્યું છે કે ભાઈ અહીંયા ટેબલ આપ્યું છે બરાબર અહીંયા આપણને વિકલ્પો પણ આપેલા છે
तो कि दीस इज अ, तो आ शू छे टेबल, तो आपणे अहीं लखीशुं टेबल। हवे जुओ एनो शेप केवो छे बाळक मित्रो, स्क्वेर, तो इट इज स्क्वेर। हवे स्क्वेर एटले कि चोरस छे, तो ए शू नथी, तो कि राउंड नथी, तो इट इज नॉट राउंड। ए रीते अहीं बटन आप्युं छे, तो कि दीस इज अ बटन, इट इज राउंड। ए केवा आकारनुं छे? राउंड। तो ए शू नथी? स्क्वेर नथी, एटले कि चोरस नथी। ए रीते अहीं आपणने आपेलुं छे, दीस इज ध सन, आ सन छे, सूरज छे। इट इज येल्लो, ओरेन्ज अने येल्लो આપ્યું છે તો આપણે યલો લખીશું। ઇટ ઇઝ નોટ ઓરેન્જ, તે કેસરી નથી। એ જ રીતે આપણને અહીંયા આગળ જે બધા ચિત્ર આપ્યા છે એના આધારે તમારે વાક્યો બનાવવાના, એટલે કે ખાલી જગ્યાઓ પૂરવાની રહેશે। પછી જુઓ બાળક મિત્રો, આગળ તો બધા તમને ફાઈ જશે। અહીંયા જુઓ, અહીંયા તમને એક બાળકનું ચિત્ર આપ્યું છે ને, અને એમાં અહીંયા દેવ નામ લખેલું છે, તો આપણે અહીંયા ધીસ ઇઝ તો દીપ નહીં લઈએ, આપણે અહીંયા શું કરશું? દેવ। ही इज अवे केवो छे? जाडो छे, तो आपणे लखीशुं फेट। ही इज नॉट तो थीन, એટલે તમારા ઓપોઝિટ વર્ડ્સ પણ રેડી થઈ જશે અને આ ખાલી જગ્યાઓ પણ તમારે તમારી સ્વાપોથીની અંદર પૂરું કરવાનું રહેશે। અને છેલ્લે જો અહીંયા સરસ મજાનું કોઈ પણ વસ્તુ, પક્ષી, પ્રાણી, ફળ, ફૂલનું ચિત્ર દોરવાનું છે, તો અહીંયા એક સરસ મજાનું એમ કે કોકોનટ ટ્રીનું ચિત્ર દોરેલું છે ને, એના આધારે આપણે વાક્ય બનાવવાના છે કે ધીસ ઇઝ અ કોકોનટ ટ્રી, ઇટ ઇઝ ટોલ, ઇટ ઇઝ નોટ શોર્ટ। તો આ રીતે બાળક મિત્રો તમારે અહીંયા પૂર્ણ કરવાનું, સ્વાધ્યાય પોથી પૂર્ણ કરવાની રહેશે।